नमस्कार मित्रों, विद्यार्थी भाइयों, अपने भूगोल में प्रकरण नंबर 9 प्रकरण ने पूर्ण थी गया स्पर्धा प्रश्नों लखी देवाना। वन अने वन्य जीव संसार अगाउना पाठ में प्रकरण 8 में अपने कुदरती संसाधनों विषय बात करी थी। संसाधन कोने के એના વિશે પણ વાત થઈ કે જે માનવીની જરૂરિયાતો પૂર્ણ કરે એને આપણે સંસાધન કહીએ છીએ। હવે આ ટાઇટલ વન અને વન્ય જીવ સંસાધન ની વાત કરીએ। આપણે સૌ જાણીએ છીએ માનવીનું જે કંઈ અસ્તિત્વ છે, માનવીની જે કંઈ પ્રગતિ છે, માનવીનો જે કંઈ વિકાસ છે એ સંસાધનોને જ આધારે છે। આજે આદિકાળથી કુદરત પાસેથી વિભિન્ન ચીજો મેળવીને આપણે માનવીએ પોતાની જરૂરિયાતો પૂર્ણ કરી છે। આપણે એમાં જંગલો એક અતિ મહત્વનું સંસાધન છે। જંગલ કોને કહેવાય એના વિશે વાત કરીએ કે જંગલોનો સામાન્ય અર્થ શું છે, જંગલો એટલે શું, જંગલ એટલે વૃક્ષો એ તો આપણે જાણીએ છીએ, ચારી જામડા છે, વૃક્ષો જાખરા ઘાસનો સમૂહ, સમૂહ એટલે સમૂહ, વૃક્ષોનો જે સમૂહ, જાહેર જાકરાનો જે સમૂહ એને આપણે જંગલો કહેવામાં આવે છે। હવે જંગલ આપણે વાત કરતા હોઈએ ત્યારે કેટલીક કુદરતી વનસ્પતિ જે માનવીના સહાય વિના થતી હોય છે, કુદરતી રીતે થતી હોય છે, એ વનસ્પતિ જેને આપણે અક્ષત વનસ્પતિ કહેવામાં આવે છે। ફરીથી રિપીટ કરું કે માનવીના સહાય વિના કુદરતી રીતે થતો હોય અક્ષત વનસ્પતિ કહેવામાં આવે છે। આવે વનસ્પતિ આજે માત્ર હિમાલયના જંગલોમાં, આ ઉપરાંત રણ વિસ્તારોમાં, સુંદરવનના વિસ્તારોમાં આ અક્ષત વનસ્પતિ થતી હોય છે। કેમ કે ત્યાં માનવીનો વસ્તી ઓછી હોય છે એટલે આવી આપોઆપ ત્યાં વનસ્પતિ ઉગી નીકળતી હોય છે। આ રીતે આપણે જંગલો વિશે વાત કરી। હવે વાત કરવી છે જંગલોનું વર્ગીકરણ। જંગલોના પ્રકાર અહીં વૈવર્તીય દ્રષ્ટિએ
માલિકી અને વ્યવસ્થાપનની દ્રષ્ટિએ જંગલોના જુદી જુદી રીતે પ્રકારો પાડવામાં આવ્યા છે. પહેલી વાત કરીશું વહીવટની દ્રષ્ટિએ જંગલોના પ્રકારો. એમાં ત્રણ પ્રકારો છે વહીવટની દ્રષ્ટિએ જંગલોના. ત્રણ પ્રકાર છે. એક છે અનામત જંગલ, એક છે અનામત જંગલ. હવે આ પ્રકારના જંગલો એની શું ખાસિયત છે? આ પ્રકારના જંગલો સરકારના સીધા નિયંત્રણ હોય. સરકારના સીધા નિયંત્રણમાં હોય છે. હવે અહીંયા લાકડા કાપવા ઉપર, લાકડા વીણવા ઉપર તથા પશુચરણ પર સંપૂર્ણ પ્રતિબંધ છે. આ જંગલોમાં લાકડા કાપવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ. ત્યાર પછી બીજું જે છે સંરક્ષિત જંગલ. સંરક્ષિત જંગલોની વાત. હવે સંરક્ષિત આમાં આ પ્રકારના જંગલોમાં સરકારની દેખભાળ સરકારી તંત્ર દ્વારા કરાય છે. આ પ્રકારના જંગલોમાં સરકારી તંત્રને જે દેખભાળ એનું દેખભાળ સરકારી તંત્ર દ્વારા કરવામાં આવે છે. અહીં થોડી છૂટ આપવામાં આવે છે. કેવી છૂટ? અહીં લાકડા કાપવાના નહીં પણ લાકડા વીણવા માટે વૃક્ષોને હાનિ પહોંચાડ્યા વિના લાકડા વીણવા માટે જંગલોની પેદાશો એટલે કે વીણવા માટે અને પશુ ચરાણની થોડી છૂટછાટ આપવામાં સ્થાનિક લોકોને છૂટ આપવામાં આવે છે. ત્રીજો પ્રકાર છે અવર્ગીકૃત જંગલો. અવર્ગીકૃત જંગલોની વાત કરીએ કે આ પ્રકારના જંગલોનું વર્ગીકરણ હજુ સુધી થઈ શક્યું નથી. આ પ્રકારના જંગલોનું
અહીંયા પણ જંગલોના ત્રણ પ્રકાર પાડવામાં આવે છે. જંગલોના ત્રણ પ્રકાર છે, એમાં નંબર એક રાજ્ય માલિકીનું, રાજ્ય માલિકીનું જંગલ, રાજ્ય માલિકીનું જંગલ. હવે આ પ્રકારના જંગલો, આ પ્રકારના જે જંગલો જે એનું નિયંત્રણ રાજ્ય કે કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે. રાજ્ય માલિકીનું જંગલ, આ પ્રકારના જંગલોનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે. દેશના મોટા ભાગના જંગલો આ પ્રકારમાં જોવા મળે છે. ત્યાર પછી છે સામુદાયિક વન. સામુદાયિક જંગલ, હવે આ પ્રકારના જંગલો ઉપર સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, આ પ્રકારના જંગલો ઉપર સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ જેમાં ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, આ વગેરે આ પ્રકારના જંગલો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ જે ગ્રામ પંચાયત છે, નગરપાલિકા છે, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, આનું નિયંત્રણ હોય છે. સામુદાયિક વન, આ પ્રકારના જંગલો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા, ગ્રામ પંચાયતો દ્વારા, જિલ્લા પંચાયત દ્વારા, નગરપાલિકાઓ દ્વારા, મહાનગરપાલિકાઓ દ્વારા થતું હોય છે. ત્યાર પછી વાત કરીશું ખાનગી જંગલ. આપણા દેશમાં કેટલાક એવા પણ જંગલો જે છે જ્યાં ખાનગી રીતે જોવા, ખાનગી પ્રકારના જંગલો જોવા મળે છે, જ્યાં વ્યક્તિગત માલિકી હોય, પોતાની માલિકીનું હોય છે જંગલ, કેટલાક લોકો આવું ધરાવતા હોય છે. આપણા દેશમાં આવા ખાનગી જંગલો ઓડિશા, પંજાબ, મેઘાલય, હિમાચલ પ્રદેશમાં ખાસ આવા ખાનગી પ્રકારના જંગલો જોવા મળે છે. અહીં કેટલાક આ જંગલો ખાસ કર ઉજ્જળ અવસ્થામાં પણ આ પ્રકારના જંગલો જોવા મળે છે. આ રીતે આપણે માલિકી અને વ્યવસ્થાપનની દ્રષ્ટિએ ત્રણ પ્રકાર પડે છે. ફરીથી રાજ્ય માલિકીનું જંગલ, સામુદાયિક વન અને ખાનગી જંગલ. હવે આપણે વાત કરી છે નવ મુદ્દો નિવર્ણીકરણ. નિમાનીકરણ અથવા તો જંગલ વિનાશ, આપણે
જીવનીકરણ એટલે કે જંગલોનું નષ્ટ થવું. હવે આ જીવનીકરણનો પ્રશ્ન એટલો આપણા દેશમાં નથી. જીવનીકરણ એટલે કે આજે જંગલો ધીરે ધીરે નાશ થઈ ગયા છે. આજે જંગલનો નાશ થવા માટેના ઘણા બધા પરિબળો છે. આપણે સમગ્ર વિશ્વની આ એક સમસ્યા છે. આ બધું થવા પાછળનું કારણ માનવીની વિકાસ યાત્રાનું પરિણામ. જેમ જેમ માનવી વિકાસ કરતો ગયો એમ આજે જંગલોનો જે વિનાશ થતો જાય છે. કેટલીક વાર કુદરતી રીતે પણ વૃક્ષો નાશ પામે છે, પણ એ લિમિટેડ હોય છે. કુદરતી રીતે વૃક્ષો નાશ પામવા પાછળનું કારણ કેટલાક કુદરતી પરિબળો જવાબદાર છે. વાવાઝોડાને કારણે, પૂર આવવાને કારણે. પણ જંગલનો નાશ થવા પાછળનું મુખ્ય કારણ હોય તો માનવી છે. રહેઠાણ બાંધવા માટે, રસ્તાઓ બાંધવા માટે, ઉદ્યોગો સ્થાપવા માટે, આજે ઉદ્યોગોના કાચા માલ તરીકે વપરાશમાં થતો જે જંગલોનો નાશ, આ બધા પરિબળો જંગલો એના કારણે નાશ થઈ રહ્યા છે. પણ આજે આ જંગલો નાશ થવા પાછળનું માનવીની વિકાસ યાત્રાનું પરિણામ છે. મુખ્ય જવાબદાર પરિણામ. ત્યાર પછી આપણે નવી વાત કરીશું નિર્વનીકરણની અસર. નવો મુદ્દો છે, આ ખાસ પ્રશ્ન મળે. તમારે આ રીતે પ્રશ્ન પૂછાય નિર્વનીકરણ એટલે આ યાદ રાખજો. નિર્વનીકરણનો અર્થ થાય છે જંગલોના વિનાશની અસર. નિર્વનીકરણથી આજે શું અસરો, એનાથી શું અસરો જોવા મળે છે. આજે આપણે જાણીએ છીએ કે નિર્વનીકરણની એની વ્યાપક અસરો અનુભવીએ છીએ. આજે આપણે જોઈએ છીએ કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટતું જાય છે.